તો અત્યારે અમે જે સુરતના એમ કહીએ ને વર્લ્ડ ફેમસ ભજીયા કહેવાય સુરતના કુંભણિયા ભજીયા એ કેવી રીતે બને છે એ દેખાડવા માટે આવ્યા છીએ. સૌથી વધારે કયા ભજીયા ખવાય છે? સૌથી વધારે તો અહીંયા કુંભણિયા છે. સુરતમાં તો કુંભણિયા તો પ્રખ્યાત જ છે. અને આપણે જે કાઠિયાવાડી રહ્યા એમાં મેથી માટે. ઓકે. પછી લીલું લસણ, પછી આવશે સૂકું લસણ. ઓકે. તમે આજુબાજુ જોઈ શકો છો કેટલા લોકો અહીંયા ભજીયા લેવા માટે ઊભા છે. મને અહીંયા વધારે મેથીના ભજીયા ભાવે. એમ એને કેવા ભજીયા કહેવાય? ફૂંક મારતા દોડવા માંડે, તેલમાં નીચે ન જાય, ભજીયું ઉપર જ રહે, મૂકે એટલે ભજીયું જ ઉપર રહે. એનું રહસ્ય શું ભાઈની મોનોપોલી શું છે પાડવાની? આ મેથીના ભજીયા એની યાર ચટણી લઈ તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે સુરતમાં. મારી સાથે ચેતનભાઈ જોડાયા છે અને અત્યારે રાતના 11 વાગ્યા છે અને જેમ રાત અહીંયા થતી જાય સુરતમાં એમ અહીંનો માહોલ જામતો જાય ખાવા પીવા માટે. 100% હે ને? અને મને થોડુંક નવીન લાગતું હતું. ચેતનભાઈએ મને કીધું કે અહીંયા રાતના ટાઈમે ભજીયા ખાવાનો ક્રેઝ છે. તો અત્યારે અમે જે સુરતના એમ કહીએ ને વર્લ્ડ ફેમસ ભજીયા કહેવાય સુરતના કુંભણિયા ભજીયા એ કેવી રીતે બને છે એ દેખાડવા માટે આવ્યા છીએ. આગળની માહિતી બધી ચેતનભાઈ દેશે. ચેતનભાઈ કઈ જગ્યાએ આવ્યા છે? આપણે એક્ઝેક્ટ બાપા સીતારામ ચોક કહેવાય. સીમાડા BRTS થી કેનાલ રોડ ઉપર જે જાય ત્યાં વચ્ચે બાપા સીતારામ ચોક આવે ને એ ચોક ઉપર જ ન્યૂ નવરંગ ભજીયા આવી જાય છે. અહીંયાનો ટાઈમિંગ 5 વાગ્યાથી લઈને રાતના 12 અચ્છા. ઓકે. ખેંચાતો છે. ઓકે. આમ તો ઘણા બધા ભજીયા બનાવે છે. મેથીના ગોટા અને કુંભણિયા ભજીયા ખાવા માટે ખાસા લોકો અહીંયા આવે છે અને ધીરે ધીરે તમે જો બધા આવતા જાય છે ને ખાતા જાય છે ને પાર્સલ લેતા જાય છે. હવે અંદર ઓનરને આપણે મળીએ પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. ભાઈ છે શૈલેષભાઈ, અહીંના ઓનર છે. કેમ છો શૈલેષભાઈ? મજામાં? મજામાં છે. શૈલેષભાઈ અહીંયા કોઈને આવવું તો એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? સીમાડા પૂણા BRTS. હા. બાપા સીતારામ ચોક. હા. અને કેટલા વર્ષ થઈ ગયા આપણે આ જગ્યાએ? મારે આ જગ્યા ઉપર 6 વર્ષ થઈ ગયા છે. અને ભજીયા કેટલા વર્ષથી બનાવો? ભજીયા તો હું સાહેબ છેલ્લા 20 વર્ષ થયા, કારણ કે મારે ગામડે કેટર્સનું છે. અચ્છા. કયું ગામ તમારું? મારું ગામ બગસરા છે. ઓકે. અહીંયા કયા કયા ભજીયા રાખી? અહીંયા કુંભણિયા છે, હા, મેથીના છે, હા, પટ્ટી છે, ભરેલા મરચાં, બટેટાવાળા અને બટેટા ચિપ્સ. સૌથી વધારે કયા ભજીયા ખવાય? સૌથી વધારે તો અહીંયા કુંભણિયા છે. સુરતમાં તો કુંભણિયા તો પ્રખ્યાત જ છે. અને આપણે જે કાઠિયાવાડી રહ્યા એમાં મેથી માટે. ઓકે. અત્યારના રાતના 11 વાગ્યા છે ને 11 વાગે પાછળ કેટલા બધા લોકો જો અત્યારે ભજીયા ખાવા આવેલા છે. અત્યારના મેઇન આપણો ટ્રેન્ડ અત્યારનો છે ભજીયા ખાવાનો. તો હવે છે ને થોડીક આપણે રેસીપી શેર કરીએ કુંભણિયા કઈ રીતે બને નહીં, હે ને? સૌથી તો પહેલાં તો મરચાંની કટકી છે. આ મરચાં આવી ગયા. પછી લીલું લસણ, પછી આવશે સૂકું લસણ. ઓકે. એક્સ્ટ્રા તીખાશ માટે આદુ મરચીનું પોસ્ટ, જેટલું તીખાશ કર્યું એટલા માટેથી. ઓકે. ચાલો લાઇટ આવી ગઈ છે હવે આપણે માર્કેટમાં. આમાં શું છે કે કોઈ પણ પ્રકારનો કચરો કે રેતી, રજ, કાકડી, જીવાત એનું એટલે ધોઈને જ નાખો? હા, ધોઈને જ. શું છે આમાં? કોથમીર, મેથી? હા. હવે ઓનલી બેસન. ઓકે. નમક સ્વાદ અનુસાર મેં એકચ્યુઅલમાં પહેલાં નાખેલું જ છે. ઓકે. લોટની અંદર જ ઉમેરેલું? હા. આ છે કુંભણિયાનું ત્યાર. તો આમાં સોડા બોડા કાંઈ નહીં? નહીં, સોડા નો આવે. ન આવે ને? નહીં. ઓકે. આ રીતના છૂટા છૂટા પાણી? છૂટા છૂટા આ રીતે જ. શૈલેષભાઈ, આ અત્યારે ધીરે ધીરે 11 વાગે લોકો ભજીયા ખાવા આવે તો આપણે કેટલા વાગ્યા સુધી ચાલુ હોય છે? અમે અત્યારે ઉનાળો છે એટલે તો શું છે 12 સવા 12 વાગ્યા સુધી ચાલુ હોય. હા. પણ શિયાળાની સિઝનમાં 1 તો વાગી જ જશે. એમ? હા. ઓમ આપણે ટાઈમિંગ શું હોય સવારથી? સવારે નહીં. નહીં? નહીં, 4 વાગ્યાથી. અચ્છા. 4 વાગ્યાથી 12 સાડા 12 વાગ્યા જ્યાં સુધી સ્ટોક અવેલેબલ હોય ત્યાં સુધી ચાલુ હોય. ઓકે. સુરતી લાલાભાઈ ફૂલ શોખીન હો ખાવાના. અત્યારે દિવસ ઉગ્યો છે એમ ને બધાયના? આ કયા ભજીયા છે? પટ્ટીના ભજીયા. એટલે એ શું હોય? બટેટા હોય? મરચાંની પટ્ટી. ઓકે.
આ મેથીનું લોટ છે. ઓકે. હવે એ મેથીના હું તમને હા. એકા જોઈ લ્યો તમે. ભજીયું અંદર જ લઈ જાય. તમે જોઈજો. બરાબર. અને આ પાડી નાખ્યા પછી છરીએથી ફેરવવાના. અચ્છા. ઝારાથી નહીં. હા, ઝારાથી નહીં. ઝારાનો ઉપયોગ છેલ્લે ભજીયા કાઢું હા. ત્યાર થઈ ગયો તઈ જ. તો શૈલેષભાઈ આને આપણે શું નામ આપીશું? તરતા ભજીયા. હવે તો અમારે તો એવું છે કે મેથીના આ રીતે જ કે છે, પણ આગળના વિડીયોમાં ચેતનભાઈ આપને તો કીધેલું જ હતું કે ફૂંક મારો તો દોડતા થઈ જાય છે. ઓકે. જો આ રીતના છાશ આપી દઈએ, ગ્લાસ આપી દઈએ. મસાલા છાશ છે આ તો બાપુ. હા, મસાલા છાશ. અહીંયા સાદી છાશ ક્યાંય તમને નહીં મળે, બધી મસાલા છાશ જ છે. એમ. હા હા. અને આ ચટણીનો જગ. ચટણીનો જગ. ચાલો બધા ભજીયાના 40 રૂપિયા. 40. હવે બધામાં લીંબુ નાખી દેવાનું છે કે અલગથી ખાવાનું છે? અલગથી નાખવું હોય તો અલગથી, આની માથે છાંટી દેવું હોય તો છાંટી દેવાનું. આની માથે મિક્સમાં. હા. આ પટ્ટી ભજીયા. પટી ગઈ. એટલે મરચાના ભજીયા. ક્રિસ્પી છે. રાત્રે ભજીયાની મોજ. રાત્રે ભજીયાની મોજ 12 વાગે. 12 વાગે. ટૂંકમાં જેન્ટ્સ વધારે આવે છે, યંગસ્ટર્સ વધારે આવે છે, ફેમિલીવાળા આવે છે. તમે આજુબાજુ જોઈ શકો છો કેટલા લોકો અહીંયા ભજીયા લેવા માટે ઊભા છે. મને અહીંયા વધારે મેથીના ભજીયા ભાવે. એમ. એને કેવા ભજીયા કહેવાય? ફૂંક મારતા દોડવા માંડે. બાઈક કરતા કે ઉપર ભજીયું નીચે અંદર ન જાય. તેલમાં નીચે ન જાય, ભજીયું ઉપર જ રહે. મૂકે એટલે ભજીયું જ ઉપર રહે. એનું રહસ્ય શું ભાઈની મોનોપોલી શું છે? પાડવાની. આ મેથીના ભજીયા એની યાર ચટણી લઈ. સોફ્ટનેસ કેવી છે? બહુ જોરદાર. ચટણી ગોળ અને મરચાંની મિક્સમાં છે. આમ સ્વીટ ટેસ્ટ વધારે આવે છે. તમે જોશો ને એકદમ જારી પડી છે. કોથમીર મરચાં બધું નાખેલું. વાહ ભાઈ વાહ ચેતનભાઈ. મત પડી ગઈ ને. મેં કીધું આનંદભાઈ આવે છે એટલે બીજું કાંઈ ખવડાવવું કે ન ખવડાવું, પણ રાજકોટ જેવા ભજીયા તો ખવડાવવા જ પડશે. એટલે અમારે ત્યાં રાજકોટ સિટીમાં રાત પડે એટલે ગાંઠિયા ખાવાનું ચલણ વધારે. રાતના 2 વાગ્યા સુધી ગાંઠિયા ખાય લોકો. અને અહીંયા ભજીયા અને ખમણ ખાય છે એમ ને? અહીંયા તમને રાત્રે ગાંઠિયા ન મળે, ભજીયા મળે. અને આ મેજોરિટી ક્રાઉડ મને જે દેખાય છે એ બધા ભજીયાના છે. પણ એમ નહીં, ઘરેથી જમીને જ આવ્યા છે ને બધા. બીજો રાઉન્ડ. સેકન્ડ રાઉન્ડ. હજી તોય થોડોક શિયાળો ડાઉન થઈ ગયો, નકર આપણે આ રીતે બેસી ન શકીએ એટલું ક્રાઉડ હોય. આ કુંભણિયા ભજીયા છે ને, મેં સૌરાષ્ટ્રમાં 1-2 વાર વિડીયો બનાવેલા છે. ત્યાં ગોગડી ભજીયા ગયા, કુંભણિયા ભજીયા ગયા. અને આમાં કોઈ સોડા કે કાંઈ હોતું નથી. એકદમ ક્રિસ્પી હોય છે અને બનાવવા માટે બહુ સહેલા હોય છે. અને આ મરચાંના જે છે ને એ પટ્ટી ભજીયા કહે છે, પણ એને સેકન્ડ ટાઈમ ફ્રાય કરેલા છે એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય ને એ ખાવાની મજા છે. ઇનશોર્ટ સુરતમાં આવો ને તો કુંભણિયા ભજીયા તો ખાવાના જ. હે 100%. હવે આગળ અમે ખાવાની મજા લઈ જઈએ. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વધુમાં વધુ વિડીયોને શેર કરી દેજો. અને સુરતથી આવડા કોઈ ભાઈ બહેનો આ વિડીયો જોતા હોય તો આ બાજુ ન્યૂ નવરંગમાં ભજીયા કોણ કોણ ખાવા આવે છે એ તમારો કમેન્ટ કરીને અનુભવ જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.